નમસ્તે વિદ્યાર્થી મિત્રો, નોબલ સ્કૂલ ગ્રુપની ઓનલાઈન એજ્યુકેશનમાં હું આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું। આજે આપણે ધોરણ 6 આપણો વિષય છે વિજ્ઞાન। એમાં તમારું ચેપ્ટર નંબર છે ચુંબક સાથે ગમત। તમારી જે ટેક્સ્ટબુક છે એનું પેજ નંબર 125 કાઢવાનો છે। તમે બધાએ ચુંબક જોયું જ હોય છે અને એની સાથે તમે રમત પણ કરતા હોય છે કે એક બે વસ્તુ જે લોખંડની વસ્તુ હોય એની સાથે ચુંબક શું થાય છે તો કે ચોંટી જાય છે। પહેલી અને બુઝો એવી જગ્યાએ ક્યાં ગયા જ્યાં ખૂબ જ મોટા ઢગલાઓ નકામો કચરો એકઠો થયો, એટલે કે પહેલી અને બુઝો છે એ ક્યાં જાય છે તો કે કચરાનો ઢગલો હોય છે ત્યાં જાય છે। અને એમાં એક ક્રેન હોય છે, એ શું કરે છે તો કે ક્રેનનો લાંબો હાથો કચરાના ઢગલા ઉપર એક બ્લોકને નીચે ઉતારતો હતો અને પછી તે ત્યાંથી તે ગતિ કરવાની શું કરતો હતો શરૂ કરો। કલ્પના કરો કે શું થયું, જેવું તે દૂર તરફ ગતિ કરતું લોખંડનો કચરો બ્લોક સાથે શું થતું તો કે ચોંટી જતો। એટલે કે એ જે બ્લોક હોય છે એમાં શું હોય છે લોખંડ હોય છે, એને કારણે જે બધો કચરો હોય છે એ લોખંડ સાથે શું થાય છે તો કે ચોંટી જાય છે। તેમણે હમણાં જ ચુંબક વિશે ખૂબ જ રસપ્રદ પુસ્તક વાંચેલું અને તેઓ તરત જ સમજી ગયા કે ક્રેનમાં તે છેડે ચોક્કસપણે ચુંબક હોવું જોઈએ, જે કચરાના ઢગલામાંથી શું કરે છે લોખંડને વીણવાનું કામ કરતું હોય છે। જો આપણું જે ફ્રીજ હોય છે, પછી તમારી પાસે કંપાસ બોક્સ હોય છે, પછી ટાચણીનું જે બોક્સ હોય છે, એમાં બધામાં શેના કારણે આપણે ફ્રીજનો ડોર ખોલી છે ને પાછું એ બંધ થઈ જાય છે, તેનું કારણ શું છે તો કે એમાં ચુંબક રહેલું છે। પછી તમારે જે કંપાસ બોક્સ છે એ તમે ખોલો છો અને બંધ કરો છો, એ શેના કારણે થાય છે તો ચુંબકને કારણે થાય છે। ચુંબક કઈ રીતે શોધાયું તો એની આપણે શું કરવાની છે, એક વાર્તા તમને આપેલી છે તો કે મેગ્નેશિયા નામનો એક પ્રદેશ હોય છે, એમાં શું હોય છે તો કે મેગ્નીસ નામનો એક ભરવાડ હોય છે, એ શું કરે તો કે ઘેટા બકરા ચરાવતો હોય છે અને એ શું કરે તો કે નજીકના પહાડી પ્રદેશમાં જાય છે। એક દિવસ એની લાકડી સાથે એ શું કરે, હંમેશા જે ઢોર ચરાવતો હોય એ શું હોય એની પાસે લાકડી હોય છે, તો લાકડીનો એક છેડો લોખંડના એક નાના ટુકડા લગાવેલો હતો। એક દિવસ પહાડના કોઈ પથ્થર સાથેથી લાકડીને છૂટી પાડવા માટે તેને ખૂબ બળ લાગવું પડ્યું, જેનો આશ્ચર્ય થયું। એને જાણે એવું લાગ્યું કે લાકડી ખડક વડે શું થાય છે તો કે આકર્ષાય છે। ચુંબક હતો અને તેણે ભરવાડની લાકડીને લોખંડની ટોચને આકર્ષી હતી, એટલે કે એ લોખંડનો જે ભાગ હતો, જો તમને ઉપર ચિત્ર આપેલું છે એમાં દેખાઈ રહ્યું છે કે એ ભરવાડ છે એ શું કરે છે, એ પોતાની લાકડી ત્યાંથી ખેંચે છે પણ એ પથ્થર સાથે શું થાય છે તો એમાં ચોંટી જાય છે। અને એ કયો ગુણધર્મ હતો તો કે લોખંડને એ શું કરે છે, એ ધાતુ છે એ આકર્ષે છે, તો એને આપણે શું કહી શકીએ તો કે ચુંબક કહી શકીએ। એટલે કે ચુંબક કેવી રીતના શોધાણું એ તમને હવે ખબર પડી। કોઈ કિસ્સામાં લોકોએ એવું શોધી કાઢ્યું છે કે કેટલાક ખડકો લોખંડને આકર્ષવાનો શું ધરાવે છે તો કે ગુણધર્મ ધરાવે છે। તેમણે એ પણ શોધ્યું કે આ ખડકના નાના ટુકડાઓમાં કેટલાક ખાસ ગુણો હોય છે, એના લીધે શું થતું તો કે એની લાકડી છે એમાં એ ખડક સાથે ચોંટી જતી હતી। પાછળથી લોકોએ લોખંડના ટુકડામાંથી ચુંબક બનાવવાની રીત પણ શું કરી શોધી કાઢી, તો કે જો ચુંબકના તમને ઉપર ચિત્રમાં દેખાય છે અલગ અલગ પ્રકાર છે, ઘોડાની નાળનો નળાકાર ચુંબક હોય છે, કયા કયા ચુંબક હોય છે, જો દાખલા તરીકે ગઝિયો ચુંબક, નળાકાર નાળ ચુંબક એટલે કે ઘોડાની નાળ જેવો જે દેખાય છે એ, પછી નળાકાર ચુંબક અથવા બોલ એન્ડ એટલે કે છેડાના ભાગ કેવા હોય તો કે ગોળાકાર હોય તેવા ચુંબક। તમને ચુંબકના પ્રકાર પૂછે તો તમે આ ચારેય ચુંબકના લખી શકો। ગજિયો ચુંબક, નાળ ચુંબક એટલે કે ઘોડાની નાળ જેવો, નળાકાર ચુંબક, એ બધા શું છે તો કે ચુંબકના પ્રકાર છે। એટલે કે ચુંબક કેવી રીતના શોધાણું અને એમાંથી પછી આ ચુંબકના વિવિધ પ્રકારો જે આપણી સામે આવ્યા એ તમે જોયા। પ્રવૃત્તિ એક છે એમાં આપણે શું કરવાનું છે તો કે એક પ્લાસ્ટિક કે કાગળનો શું લેવાનો છે, કપ લેવાનો, દર્શાવ્યા મુજબ તેને કેલ્પની મદદથી સ્ટેન્ડ ઉપર શું કરવાનો તો કે ગોઠવવાનો છે અને જેથી ચુંબક દેખાય ને, એટલે કે લોખંડની બનેલી એક ક્લિપ સાથે દોરી બાંધવાની અને એમાં શું કરવાના છે તો કે દોરાનો બીજો છેડો સ્ટેન્ડના પાઇપ સાથે બાંધવાનો ને ધ્યાન યુક્તિમાં દોરીની લંબાઈ યોગ્ય રીતે ટૂંકી રાખવાની, ક્લિપના કપના તળિયે નજીક લાવો। પતંગની જેમ આ ક્લિપ કોઈ પણ આધાર વગર હવામાં અધર રહેશે, તો એનું કારણ શું છે તો કે લોખંડના કારણે એ શું થાય છે તો કે એમાં આકર્ષાય છે ને એના જ કારણે એ શું થાય છે તો કે સ્ટેન્ડમાં એ ઊભું રહી શકે છે। હવે ચુંબકીય અને બિનચુંબકીય પદાર્થ એટલે કે શું એના વિશે આપણે જોઈએ। ચાલો મેગ્નીસના પગલે ચાલીએ। આ વખતે આપણે લોખંડ ફક્ત અને ચુંબકના સ્થાન બદલીશું, એટલે કે લોખંડ અને ચુંબકનું સ્થાન બદલી નાખીએ। આપણે ભરવાડની લાકડીના છેડે આપણે ચુંબક રાખીશું
એટલે કે હોકી સ્ટિકના છેડે અથવા ચાલવાની લાકડીના છેડે, ક્રિકેટના સ્ટમ્પના છેડે, ગુંદર વડે અથવા ટેપ વડે આપણે શું કરવાનું? ચુંબક ગોઠવી દેવાનું. લોખંડની જગ્યાએ શું રાખવાનું? ચુંબક. અને જ્યાં ચુંબક હતું એ ત્યાં શું રાખી નાખવાનું? તો કે લોખંડ રાખવાનું. શાળાના મેદાનમાં મેગ્નીસ વોક એટલે કે જેવી રીતના લોખંડ શોધાયેલું હતું એવી જ રીતના આપણે પણ શું કરીએ છીએ? તો કે આપણે એ પ્રયોગ કરવાનો છે. તો કે આપણે મેગ્નીસ લાકડી શાળાના મેદાનમાંથી શું ઉપાડશે? વર્ગખંડની વસ્તુઓ શું કહેશો? એટલે કે આપણે વર્ગખંડમાં ચાલીએ છીએ એટલે કે ક્લાસરૂમમાં, તો જે વસ્તુ લોખંડની હશે એ ચુંબકને શું કરશે? આકર્ષશે. અને બીજી જે વસ્તુ હશે એ ચુંબકને આકર્ષશે નહીં. જો તમને નીચે શું આપ્યું છે કે ચુંબક તરફ આકર્ષતા પદાર્થ શોધવો. લોખંડનો ગોળો, તો એ શું છે? લોખંડનો છે. તો એ મેગ્નેસની જે ચુંબક વડે આકર્ષાય કે ન આકર્ષાય લાકડી વડે? તો કે હા. માપપટ્ટી પ્લાસ્ટિકની વસ્તુ, લાકડાની વસ્તુ ચુંબકને આકર્ષે નહીં. બૂટ છે, ચામડું છે, તો એ શું આકર્ષે? તો એમાં શું આવે? તો કે ના આવે. તો તમારે નીચેનું કોષ્ટક છે એ તમારે શું કરવાનું? લખવાનું રહેશે. આપણે સમજીએ છીએ કે ચુંબક કેટલાક પદાર્થોને આકર્ષે છે અને અડધા પદાર્થોને આકર્ષતા નથી. તો જે પદાર્થને આકર્ષે એને શું કહેવાય? ચુંબકીય પદાર્થ. અને જે પદાર્થને આકર્ષે નહીં એ પદાર્થને શું કહેવામાં આવે છે? બિનચુંબકીય પદાર્થ. પ્રવૃત્તિ નંબર 3માં શું છે? તો કે કોઈ ચુંબકને રેતી કે માટીમાં ઘસો, ચુંબકને બહાર ખેંચો. શું ચુંબક સાથે રેતી કે માટીના કણ ચોંટેલા છે? હવે રેતી કે માટીના કણને દૂર કરવા ચુંબકને હળવેથી હલાવો. શું કેટલાક કણો હજુ પણ ચોંટેલા છે? તે માટીમાંથી વીણેલા લોખંડના નાના કણો હોય છે. જો તમે ઘણીવાર કઈ જગ્યાએ જોયું હોય છે કે ઘણા લોકો શું કરતા હોય છે? ચુંબકનું હોય છે એના વડે રેતીમાં અને નીચે ધૂળ હોય એમાં એ ફેરવતા જતા હોય છે. અને લોખંડને એ બધું શું કરતા હોય છે? રેતી, લોખંડને બધું એકઠું કરે છે. પછી શું કરે? એમાં લોખંડના જે ટુકડા હોય છે અથવા લોખંડની જે ભૂકી હોય છે એને અલગ કરે છે, અને માટી હોય છે એને અલગ કરે છે. અને પછી શું કરે? એ લોકો વેચી આવતા હોય છે. એટલે કે લોખંડ વીણવાનું ટૂંકમાં કામ કરતા હોય એ વ્યક્તિઓ શું કરે છે? અહીંયા જે તમને પ્રવૃત્તિ આપી છે એ જ પ્રમાણે, એટલે કે માટીની અંદર ઘણા બધા શું રહેલા હોય છે? લોખંડના ઘણા તત્વો રહેલા હોય છે. તો કે જો ચુંબકના ધ્રુવ કેવા હોય છે? તો કે આપણે એ જોઈએ. જે પ્રવૃત્તિ નંબર 4 છે એમાં જો પહેલાં આપણે શું જોયું હતું કે લોખંડ કેવી રીતના ચુંબક સાથે ચોંટે છે, તો એ આપણે જોઈ ગયા. હવે ચુંબકના ધ્રુવ કયા છે એના વિશે આપણે જોઈએ. તો કે પ્રવૃત્તિ 4 છે એમાં શું કરવાનું છે? કાગળ ઉપર થોડી લોખંડની શું કરવાની? રજકણ ફેલાવવાની. હવે તેના ઉપર ગજિયો ચુંબક મૂકો. તમે શું નોંધ્યું? લોખંડની રજકણ ચુંબક પર બધે ચોંટી જાય છે. શું તમે એ જોયું કે ચુંબકનો કેટલોક ભાગ કરતાં બીજા ભાગ પર વધારે રજકણ ચોંટે છે? એટલે કે બધા ભાગમાં એક સરખું લોખંડ ચોંટતું નથી. જે રીતે લોખંડની રજકણ ચુંબક તરફ આકર્ષાય છે તે તરહમાં કોઈ ફેરફાર તમે નોંધ્યો? આ પ્રવૃત્તિ તમે લોખંડની રજકણને બદલે પિન કે લોખંડની ખીલીઓ લઈને વિવિધ આકારના